Good morning, good morning, good morning, madam. Very good morning. I do promise myself. Now onwards, I will speak English only. Do promise. બાકીનું બધું તો ઓકે હતું. ડુ પ્રોમિસમાં થોડીક મિસ્ટેક હતી અને આ આજના દિવસે મારી સામે બીજી વાર આવ્યું છે. એટલે મને થયું હું મિસ્ટેક હતી. મિસ્ટેક નહીં, સોરી, મિસ્ટેકમાં થઈ ગઈ. કઈ નહીં, એમાંથી તો શીખાય છે. હા. એમાં મિસ્ટેક એ હતી કે ડુ પ્રોમિસ ન બોલાય, મેક અ પ્રોમિસ બોલાય. આપણે એમ કહીએ કે વચન આપવું, તો એનો મતલબ એવું નહીં કે આપણે એમાં ગીવ યુઝ કરીએ, ડુ યુઝ કરીએ. ઘણા એવા સેન્ટેન્સ છે કે જેમાં ગુજરાતી પ્રમાણે એમનું ઇંગ્લિશ નહીં થાય. ઓકે. લાસ્ટ સેશનમાં જ આપણે નહોતું જોયું, મેક વાળું જોયું હા. તો આજનો પણ આ ટોપિક કંઈક એના રિલેટેડ જ છે કે જ્યાં જ્યાં તમે કરવા માટે ડુ ડઝ નો યુઝ કરો છો ત્યાં ડુ ડઝ નહીં પરંતુ મેક નો યુઝ થશે. એવા કેટલાક આપણે સેન્ટેન્સીસ જોઈશું કે જે ટુ વર્ડ સાથે જોઈન થયેલા હશે. કરના, કરવું, હે ને? એ આપે નહીં. Another use of make. રેડી? હા, એને તોરણમાં મૂકી દીધું. તોરણમાં નવું લાવ્યો તમે. ચાલો, પેલું જ આપણે તમે કીધું મને કે ભાઈ ડુ પ્રોમિસ નહીં. ઓકે. નાઉ આઈ પાછો એની આગળ અ પણ લગાવવાનો, આર્ટિકલ પણ લગાવવાના. મેક અ પ્રોમિસ. હવે બોલો આના ઉપરથી સેન્ટેન્સ જે તમે બોલ્યા હતા. I make a promise myself. Now onwards I will speak in English. Okay? Yes. તો આવા ઘણા છે ને, હવે એક થોડું હોય. ઘણા હોય, જેમ કે હમણાં નિર્ણય લેવો. હા, ઓકે. મેક અ ડિસિઝન, નિર્ણય લેવો. જ્યાં લેવો અને કરવું આવે ને ત્યાં તમારે મેક વર્ડનો યુઝ કરવાનો છે. ધેન સીન ક્રિએટ કરવું. ઓકે, તો મેક અ સીન. કોઈને ઇમ્પ્રેસ કરવા. સીન નો સ્પેલિંગ જોઈ લો. અહીંયા સીન, ઓકે. એ પેલા સી જ કહેતો હતો પણ પછી યાદ ઈ આવે. ભૂલથી સી થઈ ગયો. ચાલો, રેડી? પછી પ્રયત્ન કરવો. તો મેક એફર્ટ્સ. મેક એન એફર્ટ્સ. મેક એન એફર્ટ્સ. ઓકે. હા, કોઈને પ્રયત્ન કરીએ તો એફર્ટ્સ જ થાય ને. પછી કોઈ પણ પ્રકારનું યા તમે રજૂઆત કરતા હોય યસ તો એના માટે કયો વર્ડ યુઝ કરો છો ઇંગ્લિશમાં રજૂઆત માટે? પ્રપોઝલ, એનાઉન્સમેન્ટ. ઓકે, મેક એન અનાઉન્સમેન્ટ. ડબલ એન ઓ આવે કે એન ઓ? હા, ડબલ એન જ આવે. અનાઉન્સમેન્ટ. ડબલ એન નહીં આવે. ઓકે, રેડી ને? અનાઉન્સમેન્ટ. પછી મેં કીધું એ લખી શકાય, મેક અ પ્રપોઝલ. હા, મેક અ પ્રપોઝલ લખી શકાય. ઓકે ને? ચાલો, પછી જો છોકરાઓ આ શું થાય છે, જો મેક અ સીન. હવે આના ઉપર આપણે ચર્ચા કરીએ થોડી. છોકરાઓ કે આ તો તમે લખી જાવ છો, અમને ખબર ન પડે. સેન્ટેન્સ બનાવવાના એમ ને? સેન્ટેન્સ બનાવીએ, ટ્રાય કરીએ. જો સેન્ટેન્સ, આઈ મેક અ ડિસિઝન. I make a decision મેં નિર્ણય લીધો. I make a decision. Now onwards I will speak in English. એવું પણ કહી શકાય. I make a promise to myself. I make a promise myself. બરાબર? પછી she make a scene in the market, in the classroom. કોઈ સામે બોલ્યો હોય, સીન ક્રિએટ કરી નાખ્યો હોય, ધબધબાટી બોલાવી દીધી હોય, કોઈ બાયતું હોય, વાળ પકડી ખેંચા તાણીને બાયતા હોય તો, રાઈટ? પછી મેક એન એફર્ટ્સ. એફર્ટ્સ મતલબ કે પ્રયત્ન કરવો. બરાબર? હી મેક એન એફર્ટ્સ. બટ આપણે અહીંયા મેક્સ લઈશું. હી મેક્સ, ઓકે. હી મેક્સ, યસ, થર્ડ પર્સન. હી મેક્સ એન એફર્ટ્સ to passing the exam, for passing the exam, right? For pass the exam. અથવા તો for examination, board examination, ready? competition, whatever. કહી શકાય. ડન? તો આ રીતે આપણે સેન્ટેન્સ બનાવી શકીએ. મેક એન અનાઉન્સમેન્ટ. The youth Vidyakul team makes an announcement about new batches.
રાઈટ હા 4th standard 9, 4th standard 10, 4th standard 11 commerce, 4th standard 12 commerce. યસ રાઈટ કહી શકાય With a low cost, યસ with high quality with high quality, with well educated well experienced faculties with a more and more benefit. યસ કહી શકાય કેમ ન કહી શકાય મેક એન અનાઉન્સમેન્ટ Yes. ચાલો મેક અ પ્રપોઝલ Make a proposal. માનો કે તમે તમારા પપ્પાને પ્રવાસમાં જવા માટે પ્રપોઝલ મૂકતા હોય કે ભાઈ મારે પ્રવાસમાં જવું છે તો રાહુલ મેક અ પ્રપોઝલ ટુ હિઝ ફાધર ફોર અ ટ્રીપ For a tip. બરાબર તો ટ્રીપ માટે તમે એને પ્રપોઝલ બાપા મારે જાવું છે એટલે તમે હકીકતમાં પ્રપોઝલ ન મૂકતા હકીકતમાં તમે ઓર્ડર જ કરતા મારે જાવું છે પપ્પા કે નહીં મારે જાવું છે હું તો મને ક્યાંય મોકલતા જ નથી હજી ગયા વર્ષે પ્રવાસમાં ગયો ક્યાંય મોકલતા નથી ચાલો પછી આગળ આપણે લઈએ મેક વિનંતી કરવી મેક અ રિક્વેસ્ટ વિનંતી કરવી પ્રયત્નો કરવા તો એફર્ટ્સ આવી ગયું કે હા એના માટે આપણે Try. ટ્રાય વર્ડ નો લઈએ ઓકે ટ્રાય કરી Yes. શકાય પછી આપણે અત્યારે હાલમાં ઘણું બધું ચાલી રહ્યું છે કરાર કરવા યસ એગ્રીમેન્ટ ડીલ લઈ શકાય આપણે સિમ્પલ વર્ડ યસ મેક અ ડીલ મેક અ ડીલ અથવા મેક એન એગ્રીમેન્ટ એવું પણ કહી શકાય અત્યારે આપણું આનું બહુ સેલિંગ પણ ચાલી રહ્યું છે આહા ઓહો આ તો મારો ફોટો છે ભાઈ હા ધોરણ 10 માટે ખાસ હો મેક અ સેલ મેક અ સેલ એટલે જ લઈને બરાબર હા મોજા 10 માટે હો. ગુજરાતમાં સૌ પ્રથમ વાર સમજો ગુજરાતમાં સૌ પ્રથમ એ વિડિયો સિલેબસ સાથે અને એ પાછું સમજો પ્રેક્ટિસ સાથે ભાઈ તમારી જે પ્રકારનો દાખલો હોય નીચે જ પ્રેક્ટિસ હોય આટલું ઝડપથી વર્ક સિરિયસલી હા, વેલ્યુ ન થાય હા અને બહુ દેશી આપણે જે સમજાવીને એ રીતે લખ્યું હોય કે ભાઈ કોઈ પણ સમીકરણ મેળવવા સૌથી અગત્યનું છે કોને એક્સ ધારવું તો લખ્યું અહીંયા તે માટે બ્રહ્માસ્ત્ર છે કે વ્યવહારિક દાખલાની રકમમાં જેનાથી જેના કરતા જેનો નીનું ના હોય તેને જ ચલ એક્સ ધારી કે ધારવું એવું જ લખ્યું હોય એમાં હાવ દેશી જે આપણે ભણીએ છીએ જે બોલીએ છીએ જે શીખીએ છીએ એ જ લખે મસ્ત બુક છે સોલિડ છે લખી નાખ્યા મસ્ત છે અને એમના જે એફર્ટ્સ છે ને એફર્ટ્સ પણ બહુ મસ્ત છે Thank you. આટલું ઝડપથી મતલબ યાર Thank you. માર્કેટમાં પહેલું એવું બુક કે હજી તો સિલેબસમાં થોડો ઘણો ઘટાડો થયો છે અને મતલબ કે કેટલું ઝડપથી અને રાત દિવસ એક કર્યા હશે ને આટલું ઝડપથી એમને બુક બનાવી નાખી હશે મેડમ દાખલાઓ બધાય ગણીને એમાં મૂકેલા છે તો જે પ્રેક્ટિસ માટેના વિચાર દાખલાઓ કરો છે એમણે મતલબ કે આમની અંદર કયા શબ્દો એડ કરવા છોકરાઓને કઈ રીતે સમજાશે આટલું એફર્ટ સાથે અને એ પણ આટલા ઓછા સમયમાં હેડ્સ ઓફ સર તમને થેન્ક યુ આપણી ટીમ છે એકલાથી નથી થયું આ બધું આપણી ટીમથી કોઈ આમાં કોઈએ ફોર્મેટિંગ કર્યું છે કોઈએ ટાઈપિંગ કરેલું છે કોઈએ મને સપોર્ટ કરેલો છે દાખલાઓ ગણો જેમ કે ભાવિનભાઈ છે ને આમાં દાખલાઓ ગણવામાં મને સપોર્ટ કરેલો છે એ દાખલાઓ અમે ગણીને જવાબ ચેક કરેલા છે કારણ કે સેલ્ફ પ્રેક્ટિસના જે દાખલાઓ છે ને સેલ્ફ પ્રેક્ટિસના એના જવાબો અહીંયા આપણે નીચે આપેલા છે બરાબર હું માનું કે આ સેલ્ફ પ્રેક્ટિસ છે બરાબર તો એના જવાબો છે ને અહીંયા નીચે આપેલા છે તો એ જવાબો મેં આ બધા દાખલાઓ ગણીને અહીંયા ચેક કરેલા છે કે જવાબ આવે છે કે કેમ અને પછી જ આમાં મૂકેલો છે મતલબ 99% errorless Yes. with a good quality હા કદાચ ટાઈપિંગમાં એરર હોય તો અલગ વસ્તુ છે કે ભાઈ હસ્વઈ દીર્ઘઈની ભૂલ હોય તો બરાબર બાકી Super. દાખલાઓમાં તો મસ્ત રીતે અમે મહેનત કરેલી છે યસ મેક અ સેલ થેન્ક યુ મેડમ થેન્ક્સ ફોર એપ્રિસિએશન ચાલો નેક્સ્ટ આપણે શું કહી શકાય મેડમ નેક્સ્ટ મેક તમે કીધું ને મેક એગ્રીમેન્ટ લઈ શકાય હા, મેક અ બિઝનેસ મેક અ બિઝનેસ યસ બુઝીનેસ હા પછી તમારું ફેવરિટ પૈસા બનાવવા મેક મની બુઝીનેસ એને કઈ રીતે આપણે ભૂલીએ એને તો લેવું જ જોઈએ મેક અ મની સાહિલભાઈ હેવ અ ડ્રીમ ટુ મેક અ મની યસ આઈ હેવ નહીં વી ઓલ હેવ અ ડ્રીમ વી ઓલ હેવ અ ડ્રીમ every human who are on the earth huh want to be billionaire yes they all have a dream make a money money make કોને a નથી fame make a fame yes make છે a name નેમ ફેમ મની એના માટે જ લોકો જીવે છે અને જીવવું જ જોઈએ હું તો કહું એ જ પ્રપોઝલ હા હોય 2% એવા વ્યક્તિ છે જેને આ દુનિયાથી કાંઈ મતલબ નથી બિલકુલ પણ નહીં
એને બસ આત્મા સાથેનું મિલન હોય, કોઈ એવા મહાપુરુષો હોય, કોઈ સાધુ સંત મહાત્માઓ હોય, એના દુનિયા સાથે કોઈ મતલબ નથી. બાકી 2% હોય, એમાં 2% વધારે કહી દીધા, 0.02% કહીશું, 0.02%. બરાબર, કારણ કે એમાં આપણો ભારત દેશ વસ્તીની દ્રષ્ટિએ સૌથી વધારે, હું ખાલી ભારત દેશની વાત કરું તો એમાં 0.02, ભાઈ બહુ રેર છે. બરાબર, બાકી બધાને આ સપનું હોય અને રાખવું જ જોઈએ, રાઈટ? જ્યાં સુધી ભૂખ નહીં હોય ને ત્યાં સુધી તમે ખાવા માટે નહીં દોડો, ખોરાક માટે હાર્ડ વર્ક, વિથ હાર્ડ વર્ક, શોર્ટકટ નહીં. શોર્ટકટ નહીં, હાર્ડ વર્ક. ઘણા તો કેવા કે શોર્ટકટ કરી નાખે એમ. શોર્ટકટ કરો, પણ કંઈક એવું ઇન્વેન્શન કરો કે જેનાથી બહુ ઓછા સમયમાં તમે કંઈક ક્રિએટ કરી શકો. યસ, પણ એ હાર્ડ વર્ક દ્વારા જ થાય. હું તો એમ જ કહું છું ભાઈ, સ્માર્ટ વર્ક પણ એમાંય હાર્ડ વર્ક તો કરવું જ પડે. સ્માર્ટ વર્ક કરવાય તેમ. એ જે તમે વાત કરી ને એના ઉપરથી મને એક શબ્દ યાદ આવ્યો કે ખાલી ગધા મજૂરી નહીં, તમે એ જ સિસ્ટમમાં આ લાવો. તમે મેક અ ડિફરન્સ, મેક અ ડિફરન્સ વિથ ડિફરન્ટ વે. સિસ્ટમમાં થોડો ચેન્જ લાવો, ડિફરન્સ લાવો, અને મેક અ ડિફરન્સ તમે કંઈક અલગ કરો કે ને આપણે મેક અ ચેન્જ એવું કહી શકાય. મેક અ ચેન્જ, ડુ ચેન્જ નહીં, મેક અ ચેન્જ, બદલાવ લાવો. બરાબર, તો આ રીતે આપણે મેક નો ઉપયોગ છે એ અગેન પાછો કંઈક અલગ રીતે લાવ્યા કે જેનાથી આપણે રોજિંદી લાઈફમાં જે આપણે સેન્ટેન્સીસ બોલીએ છીએ કે જે આપણા ગુજરાતીનું ઇંગ્લિશ ટ્રાન્સલેટ કરીને બોલીએ છીએ એના કરતાં ઇફેક્ટિવ જે કમ્યુનિકેશન છે એના માટે આ શબ્દો છે તમને બહુ જ મદદરૂપ થવાના છે. મેક શબ્દ છે એનો કંઈક અલગ ઉપયોગ છે, આપણે જોયો, જાણ્યો, શીખ્યો અને સમજ્યો. ખાસ કરીને આ પ્રકારના જે સેન્ટેન્સીસ છે એ તમારી કહેવાય ને કે ડે ટુ ડે લાઈફમાં પણ ઘણા બધા શબ્દો આડા આવતા હોય છે કે આઈ ડીડ અ ટ્રાય. ના ના ના, આઈ મેક અ ટ્રાય, આઈ મેડ અ ટ્રાય કહી શકાય, કોઈ ચિંતા નથી. બરાબર, કે મેં પ્રયત્ન કર્યો. बराबर, मेक अ बिजनेस, बिजनेस बनाओ, धंधा बनाना है, आपने सुना होगा कहीं पे भी कि मुझे कुछ भी हो जाए बस धंधा बनाना है. यहाँ तो बिकम वपराय नहीं, धंधा बनाना है मतलब हाँ, मेक अ बिजनेस ना ना, सॉरी, बिकम अ बिजनेस ना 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 ना, मेक अ बिजनेस, राइट? आई वॉन्ट टू मेक अ बिजनेस, धंधा बना, आई वॉन्ट टू मेक अ मनी, પૈસા બનાવવા છે, રાઈટ? તો આવા સેન્ટેન્સીસ તમે ડે ટુ ડે લાઈફમાં રોજબરોજની લાઈફમાં આડાવાળા ક્યાંક આવતા જ હોય છે. બરાબર છે? લાઈક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઇબ પણ કરી દો. શો યોર હાર્ટ. બરાબર, તો જલ્દીથી જલ્દી ફટાફટ તમારા મિત્રોને લિંક શેર કરી દો. આ કંઈક નવું આજે આપણે શીખ્યા છે, નવું મેકનો નવો ઉપયોગ આજે આપણે શીખ્યા છીએ. તો ખાસ કરીને તમારા મિત્રો સુધી લિંકને શેર કરી દો અને અમારા જે પ્રયત્નો છે, અમારો જે એફર્ટ્સ છે એને જો સરાહના આપવી હોય તો કમેન્ટ સેક્શનમાં હાર્ટ આપી દો, તમારું દિલ આપી દો, દિલ. બરાબર, આપકા દિલ હમારે પાસ સેફ રહેગા. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો આટલો આજનો સેશન છે જે તમારા માટે બહુ જ બેનિફિશિયલ થવાનો છે, તમારી કમ્યુનિકેશનને બહુ જ ઇફેક્ટિવ બનાવવાના છે. તમારું જે કંઈ પણ સ્પોકન છે એને પણ પ્રો લેવલ સુધી લઈ જવાના અમારા પ્રયત્નો રહેશે કે નવું નવું કયું કે જે રેગ્યુલર લાઈફમાં યુઝ થાય છે. બહુ એવું હાર્ડ એન્ડ ફાસ્ટ નહીં કે જે અમે કહ્યું ને એક્સન્ટમાં જે બોલવાનું હોય છે એવું નહીં. ના ના, એવું બધું આપણે નથી કરવાનું. બહુ નોર્મલ કે જે આપણે આજુબાજુના વાતાવરણમાંથી પકડીએ એવા કંઈક સેન્ટેન્સીસ અને એવા કંઈક ટોપિક્સ છે લઈને આવીશું. ત્યાં સુધી રજા લઈએ છીએ, ફરી પાછા મળીએ છીએ નવા ટોપિક સાથે, નવા ઉત્સાહ, ઉમંગ, જુનૂન, જુસ્સા સાથે. બાય, ટેક કેર, જય હિન્દ, જય ભારત.